गुड मॉर्निंग स्टूडेंट, आज हम पढ़ेंगे विषय हिंदी कक्षा 6 द्वितीय सत्र का दूसरा इकाई अनूठे इंसान। अनूठे यानी कि अनोखा, इंसान यानी कि व्यक्ति, अनोखा व्यक्ति। तो इस चैप्टर में दो प्रसंग है, उसमें से पहला प्रसंग है फ्रांस के एक महान शासक यानी कि राजा नेपोलियन बोनापार्ट के बचपन पर आधारित थे कि वह बचपन से ही सत्य एवं प्रामाणिकता थे और इस पर इस राह पर चलने के लिए वो हमें सीख देते हैं। और जबकि दूसरा प्रसंग है केरल की देशभक्त लड़की कौमुदी के, जो अपने सच्चे आभूषण को अपने देश के लिए वो निरूपण करती है। तो इस तरह हमें भी अपने देश के लिए सच्चे आभूषण हो या खुद अपना शरीर क्यों ना हो, वो भी हमें निरूपण करना चाहिए। तो अब हम इकाई की शुरुआत करेंगे। पहला प्रसंग है ऐसा था नेपोलियन। नेपोलियन जब छोटा लड़का था तभी से वो सत्यवादी था, એટલે કે नेपोलियन જ્યારે તે એક નાનો છોકરો હતો ત્યારથી તે સત્યવાદી હતો। એક દિવસ વો અપની બહેન ઇલાઇઝા કે સાથ આંખ મીચોલી ખેલ રહા થા, એટલે કે જ્યારે તે નાનો હતો ત્યારે તે પોતાની બહેન ઇલાઇઝા સાથે આંખ મીચોલી એટલે કે આંખ બંધ કરીને જે રમત છે કે તે રમી રહ્યો હતો। ઇલાઇઝા છીપી હતી ઓર નેપોલિયન ઉસે ઢૂંઢને કે લે ઇધર ઉધર દોડ રહા થા, એટલે કે તેની બહેન છે કે તે છુપાયેલી હતી અને જ્યારે તેનો ભાઈ છે કે તેને શોધવા માટે અહીં તહીં દોડી રહ્યો હતો। અચાનક વો એક લડકી સે જા ટકરા, અચાનક તે એક છોકરી સાથે અથડાઈ છે। લડકી અમૃત બેચને કે લે વો લે જા રહી હતી, એટલે કે છોકરી છે કે જે જમરૂખ વેચવા માટે રસ્તા ઉપર જઈ રહી હતી। નેપોલિયન કે ટકરાને સે ઉસકી ટોકરી નીચે ગીર પડી, એટલે કે જ્યારે તે નેપોલિયન છે કે જે ત્યારે અથડાય છે તો ત્યારે જે ઓલી છોકરીના માથે જે ટોપલી છે કે જે નીચે પડી જાય છે। કિચડ હોને કે કારણ ઉસકે સારે અમૃત ખરાબ હો ગયે, એટલે કે નીચે કિચડ હોવાને કારણે કે તેના જમરૂખ છે કે જે બધા ખરાબ થઈ ગયા। વો રોતી હોઈ કહેને લગી અબ માં કો મેં ક્યા જવાબ દૂંગી, અને તે રડે છે અને કહે છે કે હું મારી માને શું જવાબ આપીશ। ઇલાઇઝા કહને લગી ચલો ભૈયા હમ યહાંસે ભાગ ચલે, અને ત્યારે નેપોલિયનની બહેન છે કે તે તેના ભાઈને કહે છે કે ચાલ ભાઈ આપણે અહીંથી જતા રહીએ। નહીં બહન હમારે કારણ હી ઇસકી હાનિ હુઈ હૈ, યહ કહકર નેપોલિયનને જેબ મેં સે રખે તીન છોટે સિક્કે ઉસ લડકી કો દેકર કહા, બહન મેરે પાસ યે તિન્હી સિક્કે હૈ તુમ ઇન્હે લે લો। એટલે કે નેપોલિયન તેની બહેનને કહે છે કે ના બહેન, આપણા કારણે જ આનું નુકસાન, હાનિ એટલે કે નુકસાન થયું છે। અને આ કહીને નેપોલિયન છે કે પોતાના ખીચામાંથી 3 નાના એવા સિક્કા હતા કે જે આ છોકરીને આપીને કહે છે કે બહેન મેરે પાસ યે તિન્હી સિક્કે હૈ તુમ યેને લે લો, એટલે કે મારી પાસે આ 3 સિક્કા છે કે જેને તું સ્વીકાર કરી લે। ઇસ 3 સિક્કો સે ક્યા હોગા, મેરી માં મુજે મારેગી, લડકીને કહા। અચ્છા તો તુમ હમારે સાથ ચલો, હમ તુમ્હે અપની માસે ઓર પૈસે દિલવા દેંગે, એટલે કે કહે છે એક ઓલી છોકરી કહે છે કે આ 3 સિક્કાથી મારું શું થશે, કે મારી માં તો મને ખીજાશે, મને મારશે। તો પછી ત્યારે નેપોલિયન કહે છે તો કંઈ નહીં, મારે ઘરે ચાલ, હું તને અહીંથી આનાથી વધુ પણ હું વધુ પૈસા આપીશ। ઇસ પર ઇલાઇઝાને નેપોલિયન સે કહા ભૈયા ઇસે ઘર લે ચલોગે તમ માં નારાજ હોગી, એટલે કે ત્યારે ઇલાઇઝા નેપોલિયન કહે છે કે જો આ છોકરીને તું ઘરે લઈ જઈશ તો પછી આપણી માં તને ખીજાશે। નેપોલિયન નહીં માના, વો ઉસ લડકી કો અપને સાથ ઘર લે ગયા, અને પછી તે નેપોલિયન માનતો નથી તો પણ પેલી છોકરી છે કે તેને ઘરે લઈને જાય છે। માં કો ઘટના કી જાણકારી દે કર વો બોલા, માં આપ મુજે જેબ ખર્ચ દેતી હૈ ઉસમે સે ઇસ લડકી કો પૈસે દે દીજીએ, એટલે કે તેની માને કહે છે નેપોલિયન કે જે મને કે ખર્ચ કરવા માટે જે મને પૈસા આપો છો તે પૈસા બસ આ છોકરીને તમે આપી દો। ઠીક હૈ મેં તુમ્હારી સચ્ચાઈ સે ખુશ હું, મગર યાદ રખના જબ તુમ એક મહિને તક જેબ ખર્ચ કે લીએ કુછ ભી નહીં મિલેગા, માને કહા, એટલે કે માં ખુશ થઈ કહે છે કે સારું હું તને આપી દઈશ પૈસા, પરંતુ યાદ રાખજે કે એક મહિના સુધી હું તને ખર્ચવા માટે એક પણ પૈસો હું તને નહીં આપું। ઠીક હૈ માં, નેપોલિયને હસતે હુએ કહા। નેપોલિયન કહે છે કે સારું છે માં, એ કે માને ઉસ લડકી કો 2 બડે સિક્કે દી એવો ખુશી ખુશી ઘર લોટ ગઈ, અને પછી તેની માં છે નેપોલિયનની માં છે કે પેલી છોકરીને 2 મોટા સિક્કા આપે છે અને તે આનંદમાં થઈને તે પાછી ઘરે જતી રહે છે।
नेपोलियन को धक्का देने की सजा तो मिली, परंतु सत्य के पथ पर चलने के कारण उसे यह सजा भुगतने में अद्भुत आनंद आया। એટલે કે નેપોલિયન છે કે તેને ધક્કો લાગી ગયો તે માટે તેને સજા તો મળી ગઈ, પરંતુ સાચું બોલવાના રસ્તા પર ચાલીને તેને જે સજા એને ભુગતવામાં, એટલે કે જે તેને મહિના સુધી તેને પૈસા નહોતા મળવાના, તે પૈસા માટેની જે સજા છે કે તેને પણ ભુગતવા માટે તેને આનંદ થયો। વાસ્તવમાં નેપોલિયન સચ્ચાઈ કે પથ પર ચાલનેવાલા ઇન્સાન થા, એટલે કે ખરેખર નેપોલિયન છે કે જે સાચા રસ્તા પર ચાલવાવાળો એક માણસ હતો। बचपन से ही उसे खुद पर दृढ़ विश्वास था और दृढ़ इच्छा शक्ति भी। लेकिन नानपण थी ना तेने पोतानी जात पर दृढ़ यानी कि मजबूत एवो विश्वास हतो, तेमज मजबूत एवी तेनी इच्छा शक्ति पण हती। यहाँ पे हमारा पहला प्रसंग पूर्ण होता है और दूसरा प्रसंग हम अगले वीडियो में करेंगे।